ઓકે, તો રેકોર્ડિંગ ચાલુ થયું. ઓકે, ઇસ્કોન અંતુર મેંગ્લોર તરફથી આપ સૌનું સ્વાગત છે 18 ડેઝ ભગવદ ગીતા ગુજરાતી કોર્સમાં. હું હરિપ્રિયા દેવીદાસી. આજે આપણે 15મું ચેપ્ટર અધ્યાય 15 પુરુષોત્તમ યોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો લેટ્સ ગો વિથ ધ મંગલાચરણ. કોણ વાંચશે? બોલો માતાજી. હા, બોલો. ઓમ અજ્ઞાનતિમિરાંધય જ્ઞાનાંજનશકલાકયા ચક્ષુર ઉન્મિલિતયેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટ સ્થાપિત યેન ભૂતલે સ્વયં રૂપઃ કદા મય દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહ શ્રી ગુરુ વેહ શ્રીયુત પદકમલ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપ સાગ્ર જાતઃ સહ ગણ રઘુનાથાન્વિત નત સજીવમ સાદ્વૈત સાવધૂત પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદન સહગણ લલિતા શ્રી વિશાખાનંદી તાંશવ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્તે કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ ભવ્ય એવ ચ પતિતતાના પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બહુ જ સરસ માતાજી, ફ્લુઅન્સી આવતી જાય છે હવે. ઓકે, તો આજનો અધ્યાય છે પુરુષોત્તમ યોગ. અને ઓકે, કોણ વાંચશે પહેલું શ્લોક? હું વાંચું? હા, શ્લોક વાંચજો. આજે તો શ્લોક વાંચજો, કેમ કે નાનું તો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શ્રી ભગવાનુવાચ ઊર્ધ્વમૂલમદશાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તં વેદ સ વેદવિત. અનુવાદ: પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો અહીંયા શેની વાત થઈ છે? કોઈને એની આઈડિયા? કોમલ માતાજીનો વિડીયો ઓન છે અને સ્વૈની માતાજીનો. આઈડિયા માતાજી? આ શું પિક્ચરમાં શું દેખાય છે બાજુમાં? એક વૃક્ષ છે, એની શાખાઓ ઉલટી છે, આમ કહેવાય અપસાઇડ ડાઉન છે, રાઈટ? મૂળ અપસાઇડ ડાઉન છે. ઓકે. નીચેની તરફ છે. તો મૂળ ક્યાં છે? ઉપરની તરફ મૂળ છે અને ઉપરની તરફ મૂળ છે અને શાખાઓ નીચેની તરફ છે. ઓકે, શાખાઓ નીચેની તરફ છે. ઓકે, તો સૌથી ઉપર કોણ દેખાય છે આપણને? બ્રહ્માજી. બ્રહ્મદેવ. ઓકે, પછી બીજું બધું શું શું દેખાય છે મૂળમાં, ટ્રીમાં? હાથી દેખાય બીજા છે, બધા દેવ દેવતા દેખાય છે. દેવી દેવતા દેખાય છે. પછી બીજું શું દેખાય છે? હું ઝૂમ કરું. ઓકે, નંદી દેખાય હાથી છે. એક મિનિટ. નંદી છે. પછી યજ્ઞ કરતા દેખાય છે કે ડાબી બાજુ ને, ડાબી બાજુ અગ્નિ છે, હા, રાઈટ? અગ્નિ. હા, એ યજ્ઞ વૈદિક મંત્ર. વૈદિક મંત્ર. બહુ જ સરસ. કોણ બોલ્યું એ? જય શ્રી બેન. જય શ્રી માતાજી. બહુ જ સરસ.
પછી બીજું શું દેખાય છે કોઈને? હું આ ટ્રાય આ કરું છું. નીચે વેપાર કરતા દેખાય છે, પેલું રાજવામાં તોલે છે, મીન્સ વેપાર કરતા હોય હા, એવી રીતે છે. આ પ્રોગ્રેસ પ્રાર્થના કરતા જનરલી હ્યુમન ડેવલપમેન્ટ નું બતાવે છે, આઈ થિંક. ઓકે, એવું ઇકોનોમિક ડેવલપમેન્ટ કઈ રીતે થાય છે એમ. હા, પછી એની નીચે પેલો એક કોઈક બીજાને મારે છે એવું બતાવ્યું છે. ધર્મ દેખાય છે, ધર્મ રિલિજિયસ. રિલિજિયોસિટી, વેરી નાઇસ. Yes. Religiosity. સેન્સ હરણને એક સેન્સ મારે ઓબ્જેક્ટ છે. દેખાય છે. સેન્સ ગ્રેટિફિકેશન એટલે કામ. સેન્સ ગ્રેટિફિકેશન. હા. હા. પછી ઇકોનોમિક શિકારી હરણ મારે ડેવલપમેન્ટ. છે. ઇકોનોમિક ડેવલપમેન્ટ એટલે અર્થ, એટલે પૈસા બનાવવા, રાઈટ? પૈસા બનાવવા. એમ્પાયર્સ એક્ટ બી છે, એટલે ઇમ્પાયર્સ એક્ટિવિટી એટલે પાપ. સારી નહીં, કરવું. which is not in favor of God. યસ, ઇમ્પાયર્સ. એન્ડ ધેન લાઈફ સાઇડ પાયસ એક્ટિવિટી એટલે પુણ્ય. ભગવાનને સમર્પિત યા સારી એક્ટિવિટી. ઓકે, દેવલ માતાજી કોઈ ચેટમાં કશું લખ્યું હોય તો પ્લીઝ લેટ મી નો. પછી બીજું બધું અહીંયા માણસો દેખાય છે, ઢોલ વગાડતા અને એવું બધું, એવા બધા માણસ દેખાય છે. પછી હાથી ઉપર એક માણસ દેખાય છે, કોણ છે? આઈડિયા છે? બ્રહ્માજી છે, એમની નીચે છે, તો પછી બ્રહ્માજી થી નીચે આ માણસ છે, તો એ કોણ હોઈ શકે? ઇન્દ્ર. ઇન્દ્ર. ઇન્દ્રદેવ. સાચી વાત છે, ઇન્દ્ર. ઇન્દ્ર. ઐરાવત ઉપર, રાઈટ? ઓકે, લેફ્ટ સાઈડ કોણ દેખાય છે? ગણપતિજી છે. લેફ્ટ સાઈડ ના, પેલા વિશ્વકર્મા. ગણપતિજી છે. વિશ્વકર્મા. વિશ્વકર્મા, આઈ ડોન્ટ નો, એ ડિટેલમાં ખબર નથી, પણ બધા દેવી દેવતાઓ તો છે. જો સરસ્વતી ગણપતિજી છે, ગણપતિજી દેખાય. સરસ્વતી. પછી આ બાજુ જમણી બાજુ કોણ દેખાય છે આપણને? નારદ સરસ્વતી મુનિ. માતા. સી, જમણી બાજુ આપણી જોડે છે સરસ્વતી માતા અને પેલા સૂર્ય દેવતા, રાઈટ? સૂર્યદેવ. અચ્છા, સૂર્ય દેવતા. હા. યા, રથ ઉપર સૂર્યદેવ. ઓકે, ગણપતિ દાદાની બાજુમાં શું લખ્યું છે? લિબરેશન એટલે લિબરેશન મીન્સ લિબરેશન મીન્સ આપણે આ ભૌતિક વાદમાંથી છુટકારો મેળવવા માટે મુક્તિ, મોક્ષ. ઓકે, તો હવે આ જે છે સૌથી ઉપર આયા બ્રહ્માજી, એટલે કે દેવી દેવતા, બ્રહ્માજી. એટલે એ લોકો સતોગુણમાં છે, રાઈટ? એમની નીચે છે એ બધા રજોગુણમાં છે માણસો આયા, જે ફ્રૂટ ખાઈ રહ્યા છે, ફળ. કયા કયા ફળ ખાઈ રહ્યા છે? ઇકોનોમિક ડેવલપમેન્ટ, રિલિજિયસિટી. હા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. કામ. હા, બરોબર. અને પાંદડા, એ બધા શું છે? ડાળીઓ છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ. અને પાંદડાઓ શું છે? વૈદિક ઋચાઓ, લેફ્ટ સાઈડ છે, વૈદિક હિમ્સ, રાઈટ? અને એની નીચે જેની આમાં ચેતનાનું પણ તમે ફીલ કરી શકો કે એક સત્વગુણમાં છે, માણસો રજોગુણમાં છે, આખો દિવસ એન્ડેવર કરી રહ્યા છે, ઓવર એન્ડેવર, બહુ જ ગદ્દા મજૂરી કરી રહ્યા છે. અને પછી અને એનીથી નીચે કોની કોન્શિયસનેસ આવે છે? કોની ચેતના આવે છે? લોઅર કોન્શિયસનેસ, પ્રાણીઓની. નીચે જોયા? એનિમલ. હા. એનિમલ. સો અને આ ઝાડ છે એ ઝાડના મૂળ ઉપરની સાઈડ છે અને નીચેની સાઈડ એની ડાળીઓ છે. હવે આવું ઝાડ કોઈએ ક્યાંય દેખ્યું છે? ના, નથી દેખ્યું? તળાવ કિનારે, નદી કિનારે. નદી કિનારે કઈ રીતે દેખાય બાપુજી? પાણીમાં પ્રતિબિંબ પડે તો ઊંધું દેખાય માતાજી. જયારે આપણે ડાળી પર ઊંધા લટકાવે તો એવું દેખાય. બહુ જ સરસ. અને પાણીમાં આપણે ઝાડના કિનારે, આપણે નદીના કિનારે કે લેક ઉપર કે ક્યાં ઉભા હોય તો પેલું ઝાડ કિનારે હોય તો અંદર દેખીએ તો ઊંધું દેખાય. ઇવન આપણે પણ ઊંધા દેખાય, રાઈટ? તો અપસાઇડ ડાઉન. તો ઓકે, આ જે ઝાડ છે એના મૂળિયા ક્યાં છે? ઉપર. તો અહીંયા શું લખ્યું છે? DESIRE. એનો મિનિંગ ડિઝાયર હોવી જોઈએ, આસપાસ જગ્યા સુધી પહોંચવાની. મે બી ઝાડના મૂળિયા ડિઝાયરમાં, બધી ઈચ્છાઓ હોય એની અંદર જકડાઈ ગયા છે.
બરોબર? જેમ કે યુઝ્યુઅલી ઝાડ શાની અંદર રોપાયેલું હોય? Regular ઝાડ માટીમાં માટીમાં, માટીમાં. પાણીમાં કે માટીમાં, એવી રીતે એના મૂળિયા ત્યાં હોય. પણ આ ઝાડ કેવું છે? એના મૂળિયા ઈચ્છાઓના કારણે આ ઝાડ આખું ઊભું થયું છે. ઓકે, એટલે આપણી બધી ઈચ્છાઓ હોય છે, એના કારણે આપણે આ ભૌતિક જગતમાં આવવું પડે છે. આ ઝાડનું નામ છે અશ્વત્થ વૃક્ષ. અને આ વૃક્ષ કેવું છે? જે આધ્યાત્મિક જગત છે એનું પ્રતિબિંબ છે. એટલે આધ્યાત્મિક જગત એ બાપુજીએ કીધું કે આ બહાર ઉભા હોય નદીની બહાર, તો જે ઝાડ હોય એ આધ્યાત્મિક જગત છે, અને એનો જે પડછાયો છે એ આ ઝાડ છે, એ ભૌતિક જગત છે. ખ્યાલ આવ્યો તમને લોકોને? ઓકે, ભૌતિક હા બાપુજી બોલો. માતાજી કેવું એ છે કે ભૌતિક જગત થી વિરુદ્ધ જ છે આધ્યાત્મિક જગત, એમ કે. હા, બહુ જ સરસ, બહુ જ સરસ. તો બાપુજી તમને આના વિશે કઈ કહેવું હોય તો કહો, આ ઝાડ વિશે. ના, બસ એ જ આપણે આ ભૌતિક જગતમાં જ ફસાયેલા છીએ માતાજી. એટલે અને કૃષ્ણ ભાવનામાં જઈને જેમ આધ્યાત્મિક રસ્તો અપનાવવાનો છે મેઇન વસ્તુ તો આપણે. હા, તો આપણી જે ઈચ્છા, બહુ જ સરસ બાપુજી, થેન્ક યુ. તો બાપુજી બહુ જ બધી બેચ જોઈન કરી લીધી છે, અને એમને સારું નોટ રાખીને બધી બહુ સારું યાદ રહી ગયું છે. સો એ બહુ જ આની અંદર સંગ આપતા હોય છે આપણને એમનું. તો થેન્ક યુ બાપુજી. સો આ જે જગત છે, તો એ જગત આપણું આ જે જગત છે ભૌતિક જગત કહેવાય, બરોબર? તો એ જગત ઈચ્છાઓના મૂળમાં રહેલું, એની મૂળ છે એ ઈચ્છાઓમાં રહેલા છે. આપણે કેમ આ જગતમાં આવીએ છીએ? કેમ કે આપણી ઢગલો ઈચ્છાઓ છે. ઈચ્છાઓ ના હોય તો આપણે આ જગતમાં ના આવીએ. તો આપણે કેવી ઈચ્છા હોવી જોઈએ કે ભગવાનને મારે પ્રેમ કરવો છે, ભગવાનની મારે સેવા કરવી છે, જેટલો ટાઈમ મળે એટલી હું માળા કરી દઉં એમની જોડે. એમને શું માંગીએ છીએ માળામાં? મને તમારી નજીક લાવો, મને તમારી સેવા આપો, બરોબર? તો એવી રીતે આપણે આ જગતમાંથી બહાર નીકળવું હોય તો શું કરવાનું? હવે આ તો બધાએ જોઈ લીધું, આખું પિક્ચર અને બધું અન્ડરસ્ટેન્ડ નહીં બધાને થઈ ગયું, કઈ કરાયા વિના થઈ ગયું. તો એ તો બહુ બેટર કહેવાય કે એ જે માણસ હોય છે એ શું કરતો હોય છે? બધા ફ્રૂટ એન્જોય કરતા હોય છે. કયા કયા ધર્મ? મોક્ષ મેળવવા ટ્રાય કરે, ધર્મ માટે બધી રિલિજિયન વસ્તુ કરે, બધી ધાર્મિક, અને બધા કામ કરે એટલે બીજા બાળકો ઉત્પન્ન કરે, પછી પૈસા કમાય અને એન્જોય કરી રહે. એ જે રજોગુણમાં સ્થાપિત એ લોકો કહેવાય. અને સૌથી ઉપર સતોગુણ, ત્યાં દેવી દેવતાઓ બધા રહેલા છે. સો એનથી નીચે પેલા લોકો જે પશુ પક્ષીઓ અને બધા છે એ બધા તમો ગુણમાં રહેલા છે. તો આજે આપણે જોઈ લીધું કે વેદિક હિમ્સ છે, એટલે આ જે પાંદડાઓ છે વેદોના, એ ઝાડના પાંદડા છે એ વેદો કહેવાય છે. સો લેટ્સ ગો ટુ અનધર વન. ઓકે, જો અહીંયા પ્રતિબિંબ દેખાડી છે ને બાપુજીએ કીધું એ પ્રમાણે, અને ઉલટા લટકવાનું પણ કીધેલું. એ પણ જો ઉલટા લટકે તો શું થાય? ઉલટું ઝાડ દેખાય, રાઈટ? ઊંધું ઝાડ. સો 15.12 2, સોરી, કોણ વાંચશે? વીના માતાજી, તમે છો તો તમે વાંચો. અધશ્ચ ઊર્ધ્વ પ્રસૂતાસ્તસ્ય શાખા ગુણપ્રબુદ્ધા વિષય પ્રવાલા અધશ્ચ મૂલાન્યનુસંતનાની કર્માનુભૂતિની મનુષ્ય લોકે. આ વૃક્ષની શાખાઓ ઉપરથી તથા નીચે પ્રસરેલી છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. તેની ડાળીઓ ઇન્દ્રિયોના વિષયો છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો વૃક્ષના મૂળ એટલે ઉપરની તરફ તો આપણે દેખ્યા, પણ નીચેની તરફે જાય છે. એ શું છે? સકામ કર્મોથી બંધાયેલા છે. સકામ કર્મો એટલે કોઈ કહેશે શું સકામ કર્મ કહેવાય? ભગવાન માટે કરેલા કર્મ. જે કર્મ ફળની ઈચ્છા હોય.
ફળની આશા રાખી ફળની સકામ. ઈચ્છા ના રાખી હોય. ઓકે, જો અકર્મ છે ને એ ભગવાનની માટે જે કર્મ કરીએ એ અકર્મ કહેવાય. એના બંધનમાં કોઈ અચ્છા. પડતું નથી, એટલે એની માટે જન્મ ના લેવો પડે. બરોબર. સકામ કર્મ છે એટલે કર્મ થવું અને સ એડ થયું, એટલે ફ્રૂટ વાળું કર્મ. તમને જે ફ્રૂટ આપે, ફળ આપે. તમારી ફળ. ઈચ્છા હોય કે મને આની અંદરથી ફળ મળે, પાછું માંગો ને કે આ કરીશ તો આ મળશે, આ કરીશ તો આ મળશે, એવી મેન્ટાલિટી હોય ને, એ સકામ કર્મ કહેવાય. પણ સારા કર્મો હોય, જેમ કે કોઈની મદદ કરી દેવી, પુણ્ય કમાઈ લેવું, એ બધું સકામ કર્મ કહેવાય. અને વિકર્મ એટલે ખોટા કામો બધા. શાસ્ત્ર વિરુદ્ધ. હા, શાસ્ત્ર વિરુદ્ધ. તો આજ, અને ઘણા લોકો તો એમ કે ઓકે હું નિષ્કામ કર્મ, એટલે કર્મ કરીશ પણ કઈ ફળની આશા નહીં રાખું, તો એ નિષ્કામ કર્મ કહેવાય. પણ અકર્મ ઇઝ ધ બેસ્ટ. કેમ? કેમ કે ભગવાનની સંતુષ્ટિ માટે કરો તમે. બીજા બધા કર્મોમાં તમે કરેલા હોય એમાં તમારે પાછા આવવું પડે. આ જગતમાં પેલા 14 લોકો દેખાડેલા ને, એમાં પાછા આવવું પડે, એમાં ગોળ ગોળ ફરીએ. આધ્યાત્મિક જગતમાં ના જવાય. અકર્મ કરવાથી તમે ભગવાનના ધામમાં જશો, કેમ કે ભગવાનની પ્રીતિ માટે કરો કામ. આ આઈ થિંક બધાને ક્લિયર થઈ ગયું હશે. સો આ જે મૂળ છે એ નીચેની તરફ જાય છે અને એક સકામ કર્મોથી બંધાયેલા છે. એટલે બધાને આવું બધું કઈ મેળવું છે, પુણ્ય ને બધું, રાઈટ? ઓકે. અને વૃક્ષની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. ઇન્દ્રિયોના વિષયો એટલે શું? કામ, મોહ માયા. ક્રોધ, મોહ માયા, કામ, ક્રોધ, મદ, લોભ. ઓકે. તો આપણી જે ઇન્દ્રિયો છે ખબર છે ને કઈ કઈ છે? કઈ કઈ ઇન્દ્રિયો છે? પાંચ ઇન્દ્રિયો. પાંચ પાંચ ઇન્દ્રિયો. ઇન્દ્રિયો. નાક, તો હવે એ ઇન્દ્રિયો છે, તો એ આંખનું કામ શું? જોવાનું. દર્શન જોવાનું. જોવાનું. તો જે ઓબ્જેક્ટ જોઈ રહ્યો છે એ વિષય થયો કહેવાય, એનો સબ્જેક્ટ કહેવાય. જે ઓબ્જેક્ટને જોવે છે એ સબ્જેક્ટ કહેવાય. સો એક શું જોવે છે? આંખ શું જોવે છે? તો કોઈ દ્રશ્ય જોઈ રહ્યો છે, તે સારું subject કર્મ. કહેવાય, right? એ ઈશ્વર વિષય દત્ત. કહેવાય. હા. તો અને આ 3 ગુણો દ્વારા પોષણ પામે છે. પ્રકૃતિના શાખાઓ છે, વૃક્ષની શાખાઓ. તો એ 3 ગુણો દ્વારા એની જે ડાળીઓ છે એ શેના વાળે પોષણ પામે છે? એના ન્યુટ્રિશન જોઈએ ને, આપણે ખાઈએ તો આપણે ખાવાનો ખોરાક મળે તો આપણે બોડી એમાં ન્યુટ્રિશન આવે એટલે એ ગ્રો થાય, રાઈટ? તેવી રીતે વૃક્ષની જે ડાળીઓ છે શેનાથી ગ્રો થાય છે? પ્રકૃતિના 3 ગુણોથી, રાઈટ? ઇન્દ્રિયોના વિષય હતું. સત્વરજો. હા, વૃક્ષની સત્વ, રજો ને તમો. શાખા અને નીચે પ્રસરેલી છે, પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. બરોબર. એટલે આ જે શાખાઓ છે એ વૃક્ષની જે ડાળીઓ છે ઇન્દ્રિયોના વિષય છે, કે મારે બધું મેળવી લેવું છે, એન્જોય કરી લેવું, ખાઈ લેવું છે, આ પેલું સાંભળવું, સિરિયલો સાંભળવી છે, આનું તે કરી લેવું છે, ગીતો સાંભળવા છે, બધામાં પડી રહેલી છે. એના કારણે આપણે આ ભૌતિક જગતમાં આવીએ છીએ, રાઈટ? આ 14 લોકમાં આવીએ છીએ. આ જે ટ્રી છે એની વાત છે, અપસાઇડ ડાઉન. સો એની અંદર આવીએ છીએ અને હવે આપણે આ તમને દેખાડી રહ્યા છે કે શેમાં શેમાં આપણે ફસાઈ રહ્યા છીએ. ઈચ્છાઓ એનું મૂળ છે, પછી સકામ કર્મ એટલે મને પુણ્ય કરી લેવું, પાપ તો નહીં પણ સકામ કર્મોથી બંધાયેલી છે એની ડાળીઓ, મૂળ. અને પછી એને પોષણ શેનાથી મળે છે? 3 ગુણોથી. કે કોઈ વખત આપણે આ ગુણમાં હોય, કોઈ વખત બીજા ગુણમાં હોય, અત્યારે સદગુણમાં છે તો સદગુણમાં રહેવાનું ટ્રાય કરવો પડે આપણે. તો હવે થર્ડ કોણ વાંચશે? 3જો અને 4થો શ્લોક. ધ્રુતિ માતાજી આપણી જોડે જોઈન થઈ ગયા છે આજે તો. હરી બોલ. અશોક પ્રભુ પણ હતા. હરી બોલ પ્રભુજી. કોણ વાંચશે આ? યશસ્વીની માતાજી, go ahead. હું વાંચું. આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. પરંતુ મનુષ્યએ આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં, અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણું લેવું જોઈએ, કે જેનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે અને તેમજ વિસ્તાર પણ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો આ જે વૃક્ષ છે, એટલે અહીંયા એક માણસ વૃક્ષને કાપતો દેખાડે છે.
તો આ જે વૃક્ષ છે આપણું પહેલા જે જોયું એ વૃક્ષને શું કરવાનું આપણે? આજે જન્મ મરણ માંથી બહાર નીકળવું હોય તો શું કરવાનું? બધી આસક્તિઓને આસક્તિઓનો એમાંથી મુક્ત થવું જોઈએ. દ્રઢ નિશ્ચય કરવાનો. અવિચળ ભાવે નિશ્ચય શ્રી કરવાનો. કૃષ્ણની અનન્ય ભક્તિ કરવી જોઈએ. બહુ જ સરસ. તો આપણે કઈ રીતે કરી શકીએ એવું? તો એક બાજુ આપણે ભક્તિ કરતા હોય પણ આપણને બધી આસક્તિ હોય ને, બધા જે આ જગત છે એમાં આપણા જે સંબંધો છે, આપણું શરીર છે, એ બધું આસક્તિમાં હોય, બરોબર? એટલે વિરક્તિ એટલે અનાસક્તિ, આસક્તિનું ઉલટું. એવી રીતે કેળવવાનું. કઈ રીતે કેળવવી જોઈએ અનાસક્તિ? દ્રઢ નિશ્ચયથી. તમે ભગવાનનું જેમ જેમ નામ લેતા જશો એમ તમારામાં બધું અટેચમેન્ટ છૂટતું જશે. તો એ ભગવાનની ભક્તિમાં દ્રઢ નિશ્ચયપૂર્વક લાગી જવાનું. જેમ કે પ્રહલાદ મહારાજ છે, ધ્રુવ મહારાજ છે. ધ્રુવ મહારાજ આવેલા અને નારદજી એમને બહુ પેલું પ્રલોભન આપ્યું, પ્રલોભન લાલચ કે ના તું જા રમવા જા, ને એવી રીતે કે તારા જેટલા છોકરા તો અહીંયા જંગલમાં શું કરે? તો એમણે શું કીધું? તમારે જવું હોય તો જાઓ, મારે તો ભક્તિ કરવી છે, મારે તો ભગવાનને જોવા છે, એમને મળવું છે. તો આપણે એવી રીતે કશાકમાં ફસાતા હોય તો આપણે ત્યારે મેન્ટલી એવું કહેવાનું કે નો, અડગ રહેવાનું, દ્રઢ નિશ્ચય કરવાનો ભક્તિ કરવા માટે કે ના, મારે માળા કરવી જ છે, પછી હું બીજું કઈ કરીશ, પેલું સિરિયલ જોઈશ કે વોટ એવર આપણે જે કંઈક કરતા હોય બીજી પ્રવૃત્તિ. તો પહેલા ધીરે ધીરે કરીને આ માર્ગ પર આવવાનું સ્ટાર્ટ કરવાનું, મનને લાવવાનું સ્ટાર્ટ કરવાનું. દ્રઢ નિશ્ચયથી અને વિરક્તિથી અને કાપી શકાય છે, એ સિવાય કપાશે નહીં. એટલે આ શરીરમાંથી બહાર નીકળવું હશે તો આવી રીતે નીકળાશે. નીકળીને ક્યાં જવાશે? ભગવાનના ધામમાં. અહીંયા રાધા શ્યામ સુંદર દેખાડી રહ્યા છે ને આપણને. ગાનાનું ગોલોક વૃંદાવનમાં નામ છે રાધા ગોવિંદજી છે. તો આ જે આપણે ટ્રી દેખેલું અહીંયા, એમાં આ જે ઉપર છે આ મોક્ષ દેખાય છે, બરોબર? બધાને દેખાય છે ને મોક્ષ, લિબરેશન. એની ઉપર ડિઝાયર લખ્યું છે. એનાથી ઉપર જઈએ તો એનાથી ઉપર જઈએ તો શું આવે? ભૌતિક જગતની ઉપર શું આવે છે? ભૌતિક જગતની ઉપર. ભૌતિક જગત આપણે ગોલોક ચાર્ટમાં દેખેલું, એની ઉપર શું આવતું હતું? વૃંદાવન ધામ. હા, સૌથી ઉપર વૈકુંઠ ને બ્રહ્મ પછી બ્રહ્મ જ્યોતિ આવતી હતી. પછી એટલે ભૌતિક જગતની ઉપર વિરજા નદીથી ક્રોસ થતું હતું, પછી બ્રહ્મ જ્યોતિ આવતી હતી અને એની ઉપરથી વૈકુંઠ ધામો આવતા હતા. બધા જે અવતારો દેખાય છે એ બધાના ધામો આવતા હતા, રાઈટ? ભગવાનના જે ભાગવતમાં લખ્યા છે એ અવતારોની, 10 અવતારની વાત કરું છું, એ બધા અવતારો આવતા હતા, એમના ધામ આવતા હતા. અયોધ્યા ધામ, શ્રી ભગવાનનું ધામ, બધા વૈકુંઠ લોકો આવતા હતા, નારાયણ ભગવાનનું ધામ ને બધા ચતુર્ભુજ વિષ્ણુના બધા ધામો. અને પછી એની ઉપર દ્વારકા ને બધું આવતું હતું, જગન્નાથપુરી ને બધું. એની ઉપર શું આવતું હતું? કૃષ્ણધામ. તો એવી રીતે આપણે હા, તો એ બરોબર, હરી બોલ. સો એ બધાથી ઉપર જવાનું છે આપણે, એ બાજુ, કેમ કે એ રિયલ વર્લ્ડ છે, રાઈટ? તો આ વૃક્ષને કાપવું હોય તો વિરક્તિ અને દ્રઢ નિશ્ચયથી કાપી શકાય છે. તો હવે આપણે આધ્યાત્મિક જગતમાં ભગવાનના ધામમાં જવાની વાત કરીએ છીએ, તો આપણું જગત અને આધ્યાત્મિક જગત, આપણા જગતને શું કહેવાય? ભૌતિક જગત. અને આધ્યાત્મિક જગત એ ભગવાનનું ગોલોક વૃંદાવન છે. સો એમાં શું તફાવત છે? કોણ આ સમજાવશે? પહેલી લાઈન સ્વાની માતાજી. આધ્યાત્મિક વિશ્વ કાયમી રહે છે અને ભૌતિક વિશ્વ આપણે એમાં આપણે વિષયમાં ફસાઈએ છીએ. એમાં આપણે કામમાં અને આપણા એટલે આજે આપણે કરીએ છીએ આપણા રજોગુણમાં, તમોગુણમાં ને સત્વગુણમાં, એમાં ફસાઈને ભૌતિક જગતમાં. આધ્યાત્મિક જગતમાં સત્વગુણ જ છે. ઓકે, તો તમે સાચો પ્રેમ છે. ભૌતિક જગતમાં વાસના આવે, ભૌતિક જગતમાં કામ ચલાવું સુખ આવે, સંબંધો બી કામ ચલાવું, કોઈક વાર ઉદાસી બી આવે, દુઃખ બી આવે. ત્યારે આધ્યાત્મિક જગતમાં બધું સારું જ રહે અને આપણા ગુણો બી બધા આધ્યાત્મિક એટલે ઉચ્ચ ગુણો બધા સત્વ ગુણો તરફ રહે.
ઓકે, ગુડ ટ્રાય માતાજી. સો બાપુજી તમને કઈ કહેવું છે? બરાબર છે માતાજી કે આધ્યાત્મિક જગત છે કાયમી છે અને પેલું ભૌતિક જગત એ વાસ્તવિક છે. કારણ કે એની અંદર બધા જે ફેરફારો થયા જ રાખે છે. મેઇન વસ્તુ તો જે ભૌતિક જગતની અંદર છે, તમે જે વાસ્તવિક છે બધા જે મોક્ષ ને એ બધા, એની અંદર તમે એક વખત અસ્થાયી એટલે કે સુખી અને દુઃખી પણ થઈ શકો છો. દ્વિધન હોય છે એની અંદર ભૌતિક જગતની અંદર. એટલે આધ્યાત્મિક જગતમાં કાયમી છે, આનંદ જ છે. ત્યાં કને કોઈ એવું છે નહીં. થેન્ક યુ. જય શ્રી માતાજી. બોલો. બોલો જય શ્રી માતાજી. આધ્યાત્મિક હા વિશ્વ છે કરો એ ને, આ બંધ કરો, હું તો મારું બોલું. ભૌતિક કડી જગત વચ્ચે છે એ તમે વાસ્તવિક ડબ્બા નથી. બંધ તો કેમ ખોલ કે નાખો, વાંધો સ્વેની માતાજી મ્યુટ કરવાનું છે. કેમ કે તે પાણીના પરપોટાની જેમ છે, એટલે કે સાપેક્ષ છે. એમ વ્યક્તિ ને સ્થળ ને સમય પ્રમાણે બધાની દેહધારી મનુષ્ય છે એની ઈચ્છા બદલાતી રહે છે અને બધું બદલાતું રહે છે ઈચ્છા પ્રમાણે. એટલે તે વાસ્તવિક નથી. આમ ઓકે ભાસ થાય છે આપણને, પણ વાસ્તવિક નથી. ઓકે, સો બધાએ બહુ સારો ટ્રાય કર્યો. તો હવે આપણે જાણીએ કે આધ્યાત્મિક જગત છે કાયમ છે. કાયમ મીન્સ શાશ્વત. તો આ જગત છે કેવું છે? ક્ષણભંગુર છે. જયારે પ્રલય થાય, એ બધું થાય ત્યારે એ નાશ પામે છે. રાઈટ? અગ્રી થાય, અસ્થાયી, સ્થાયી નથી. અને પાછું ભગવાન મોટો જયારે પ્રલય થાય ત્યારે પછી બધું ભગવાન નામ જતું રહે, પછી પાછું ફરીથી પ્રગટ થાય. સો ભૌતિક જગત આવું છે. ત્યારે આધ્યાત્મિક જગત એવું નથી. અને બધું પ્રલયની ને બધું કશું થતું જ નથી ત્યાં. એ તો શાશ્વત છે. ઓકે, ત્યાં સાચો પ્રેમ મળે છે આધ્યાત્મિક જગતમાં. સાચો પ્રેમ એટલે કહો પ્રભુ કૃષ્ણ ભગવાન પ્રત્યે, કૃષ્ણ કૃષ્ણ પ્રત્યે સાચો પ્રેમ. હા, આપણે કાનાને પ્રેમ સાચી કરીએ, ભક્તિ, કાનો આપણને પ્રેમ કરે છે. સાચી આપણે ભક્તિ. આપણે ખબર પણ નથી કે આપણે કાનાને પ્રેમ કરીએ છીએ કે નહીં. પણ કાનો તો પણ આપણી જોડે દરેક જન્મમાં આપણી જોડે જોડે આવે છે. તો સાચો પ્રેમ કોને કીધું કહેવાય? ભગવાન સાથે કરેલો પ્રેમ સાચો પ્રેમ. હા, અને એનું ઉલટું, પ્રેમનું ઉલટું શું હોય? એનું વિકૃત રૂપ કામ હોય. કામ, વાસના. કામ એટલે તમારી ઈચ્છાઓ, કે તમે આ કોઈની માટે કર્યું. આપણને એક્સપેક્ટેશન હોય કે આપણે છોકરાઓને ગ્રો કરી રહ્યા છે, કાલ ઉઠીને એ પણ મને રાખશે. કશી પણ વસ્તુમાં, એટલે મા બાપનો પ્રેમ બહુ નિસ્વાર્થ હોય છે, પણ તો પણ થોડીક તો ત્યાં કશીક આશા હોય જ છે. જયારે કાના જોડેનો પ્રેમ જે હોય છે એમાં કશી લેવા દેવાની હોતી નથી. એકદમ યસ પ્રભુ, નિસ્વાર્થ ભાવ થી પ્રેમ હોય નિસ્વાર્થ છે. ભાવ હોય છે. કાનો આપણે હૃદયમાં આવીને બેઠો, એ તમને કહી રહ્યો છે કે મારી જોડે કંઈક કર. ફોર્સ કરી રહ્યા છે ના, તમને આ બધું જ્ઞાન આપી રહ્યા છે કે જેથી તમે તમારી સ્વેચ્છાએથી એમનું કરો. એમ ફોર્સ કોઈને નથી કરતા. એ જે પ્રેમ છે એ એકદમ નિસ્વાર્થ, પ્રભુજીએ કીધું એ પ્રમાણેનો પ્રેમ છે. અને એને જ પ્રેમ કહેવાય. બીજું બધું તો કામ કહેવાય, વાસના કહેવાય. બરોબર? તો પણ તોય અત્યારે વર્લ્ડમાં તો મા બાપનો પ્રેમ જ સૌથી અને કમ્પેરિઝન થઈ શકે, પણ તોય એમાંય કંઈક આપણું રહેલું હોય છે. ઓકે, સાચું સુખ. સાચું સુખ એટલે રિયલ સુખ તમને ત્યાં જ આનંદ મળે છે. કેમ કે આનંદ ત્યાં ટોટલી ભક્તિમાં જ આનંદ મળે. તમે આ જગતમાં રહો ને ભક્તિ કરો ને બધા ભક્તોના સંગમાં આવો ને, તમને બહુ જ આનંદ ફીલ થશે. તો ત્યાં આ તો ભૌતિક જગત છે, ત્યાં તો કેવું સુખ હશે. ભગવાન જ સચ્ચિદાનંદમય છે, એટલે એ આનંદથી ભરપૂર છે. આપણે જયારે આપણું ખુદનું સ્વરૂપ લઈએ છીએ, જે આત્માનું જે રિયલ સ્વરૂપ છે, એ પણ સચ્ચિદાનંદ છે, આનંદથી ભરપૂર છે. આપણી ક્વોન્ટિટી ઓછી હોય છે, ભગવાન વિભુ છે એટલે બહુ મોટા છે. એમનામાં એક પૂરે સાગરમાં કેટલી બધી જથ્થો હોય, અને આપણામાં અણુ બિંદુ એકદમ ઓછું હોય. એ સેમ ક્વોલિટી હોય બિંદુમાં, સાગરના પાણીમાં, પણ ક્વોન્ટિટી ઓછી હોય, એટલે જથ્થો ઓછો હોય. તો ભગવાનના ત્યાં ધામમાં એકદમ સુખ છે, બધા આનંદમાં જ હોય છે. કોઈ દિવસ દુઃખ બુઃખ કશું આવતું જ નથી ત્યાં તો. અને અહીંયા ત્યાં તો દિવસ રાતી નથી થતા. અને અહીંયા કામ ચલાવ સુખ, એટલે ટેમ્પરરી સુખ. કશું ખાધું, સરસ ટેસ્ટ લાગ્યો મનને, જીભને, અને પછી એનું ધારો કે મરચું ખાઈ લીધું, અને મરચું ખબર બહુ સરસ ટેસ્ટ, અથાણું એનું સારું ટેસ્ટ આવે, પછી એનું આપણે ખબર પડી જાય.
એવી રીતે બધી વસ્તુમાં આપણને ટેમ્પરરી સુખ મળે. અહીંયા બધી વસ્તુમાં આપણે એન્જોય કરીએ પણ પછી લાંબા ગાળે તેનું નુકસાન જ હોય. ઓકે, સાચા સંબંધો છે ત્યાં રિયલ સંબંધ છે ને ભગવાનની જોડે, કે સાખ્ય ભાવ, દાસ્ય ભાવ, માધુર્ય ભાવ, એ રિયલ સંબંધ છે. તમે એ શાશ્વત છે, ચાલુ જ રહે છે. જયારે અહીંયા કામ ચલાવ સંબંધ હોય છે. કેમ કે કામ ચલાવ કેમ કીધા કે શરીર છે ત્યાં સુધી આ સંબંધ રહેશે, શરીર ગયું બધા સંબંધ તૂટી ગયા, પતી ગઈ વાત. બીજા શરીરમાં બીજો સંબંધો, તો ટેમ્પરરી કીધું છે. ઓકે, પછી ત્યાં કોઈ ઉદાસ નથી. કઈ કેમ ઉદાસ હોય? બધા આનંદમાં જ હોય છે, બધા ભગવાનની સેવાઓ કરતા હોય છે. તમને ટ્રી બનવાનું મન થાય તો તમે ભગવાનને છાંયડા નીચે બેસવાનું મન થાય તો ત્યાં બધા ટ્રી બની જાય. તમારી ઈચ્છાથી તમે બોડી લઈ શકો છો. પાણી પીવાનું મન થાય તો તમે પાણી પણ બની શકો, નદી પણ બની શકો. ભગવાનને જે ઈચ્છા હોય એ પ્રમાણે તમે થઈ શકો. ત્યાં કોઈ ઉદાસ જ નથી. ત્યાં આવા 4 ટાઈપના દુઃખો છે જ નહીં. ત્યાં 3 ટાઈપના દુઃખો. જયારે અહીંયા કેવું છે? અહીંયા દુઃખો છે એકમ, આને કહે છે દુઃખાલયમાં શાશ્વતમ. એટલે માણસ ડિપ્રેશનમાં જતો રહે, એન્ઝાયટીમાં જતો રહે, ગમે તેટલા યોગા કરે, ગમે તે ના કરે, એને સુખ મળતું જ નથી, ઉદાસ જ હોય છે. કેમ કે આપણું જે સ્વરૂપ છે એ છે જ નહીં. અહીંયા આ જેલ છે, આપણી દુઃખ ભોગવવા માટે બનાવી છે. જેલમાં કોઈ સુખી હોય ના હોય. એને એસી આપો કે ગમે તે આપો, જેલ તો જેલ જ કહેવાય ને. ગમે તેટલું એકદમ 5 સ્ટાર હોટલની જેમ રાખો પણ તો એ છે તો જેલમાં જ, એટલે એ દુઃખી જ રહેવાનું. પણ ત્યાં ભગવાનની જોડે હંમેશા સુખ હોય છે, બહુ આનંદનું જગત હોય છે. અને ત્યાં 4 વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર હોય છે. તો જે કઈ વાસ્તવિક સમસ્યાઓ છે? આપણે લોકોને આ જગતમાં શું ભોગવવું પડતું હોય છે? કોણ કહેશે? દુઃખાલયથી ભરેલું છે આ જગત. જન્મ મરણ તેડા હોતા નથી. બહુ જ સરસ માતાજી, બહુ જ સરસ. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ નથી હોતા. જન્મ નથી લેવો પડતો માના ગર્ભમાં. પછી મૃત્યુ એટલે મરવું નહીં પડતું. મૃત્યુ બધાને બીક લાગે મૃત્યુની. જીવાશે જેમ તેમ, મરાશે કેમ કેમ. તો મૃત્યુ તો બહુ જ હાર્ડ હોય છે. અને રોગમાંથી બહારની બધાની કહેતા મોત આવે તો સારું. એટલે રોગ પણ દુઃખ, એટલે જરા એટલે ઘડપણ, અને વ્યાધિ એટલે રોગ, દુઃખ, એ બધું આવતું જ રહે છે. ઘડપણ એ આવતું રહે. બધા બહુ ટ્રાય કરે, સ્કિનનું બધું લોશન ને બધા કેટલી બધી ટ્રીટમેન્ટો કરાવે, પણ તોય કરચલી પડતી જાય છે. ગમે તેલા બહારથી પેલી સ્કિન ટાઈટ કરાય તો પણ કેવા આર્ટિફિશિયલ લાગતા હોય, પ્લાસ્ટિક સર્જરી કરાવે. ઘડપણ તો આવતું જ રહે છે. તમે ઈચ્છો કે ના ઈચ્છો, શરીર પરિવર્તિત થતું જ રહે છે. એટલે આ ચાર વસ્તુ ત્યાં હોતી નથી. કોઈ ઘરડું નથી થતું, કશું જ નહીં. એટલે સ્માર્ટ માણસ હોય ક્યાં જવાની ઈચ્છા રાખે? ભગવાનના ધામમાં. કેમ કે આ બધી જડ જથામણથી બહાર નીકળવાનું ટ્રાય કરે, રાઈટ? સો જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ ની પ્રોબ્લેમ હોતો નથી અહીંયા. અને ત્યાં અહીંયા હોય છે, ત્યાં હોતો નથી. માતાજી ઘરની અંદર એકલતા બહુ સાલવે છે. હા, બહુ જ સરસ. અત્યારે પ્રભુજી એવી હાલત છે કે ઘડપણ જેટલું નહીં. આવી રીતે 50 વર્ષના ત્યાં છોકરાઓ મોટા થઈ ગયા તો છોકરાઓને તો અત્યારે એમના રૂમમાં રહેવું હોય, બાર ફ્રેન્ડ્સ જોડે એમને વાલા હોય એટલે એમની જોડે જવું હોય, અને એમની દુનિયામાં ફરવું હોય, એટલે ત્યારથી જ આવી જતું હોય છે. એકલપણું સ્ટાર્ટ થવાનું શરૂ થઈ જાય છે. બધાને ફીલ થયું જ હશે. કોઈ છોકરાઓ ઘરમાં રહેતા હોતા નથી, કારણ કે એમની મસ્તીમાં જ હોય, ઘરમાં હોય તો. એટલે મા બાપને ત્યાંથી જ શરૂઆત થઈ જતી હોય છે. અને પછી ઘડપણમાં તો સાવ એકલા એ પ્રેમ શોધતો હોય છે. પણ સાચો પ્રેમ એને યાદ રાખવો જોઈએ કે મારો ભગવાન છે, મારા હૃદયમાં બેઠો છે, મારી જોડે. આ શરીર લઈશ કે બીજું શરીર લઈશ, મારી જોડે હંમેશા આવવાનો છે. તો એ આપણે એની સામે જોતા નહીં હોતા. તો અહીંયા જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિની દેખાડી છે કે શું શું થઈ રહ્યું છે. જન્મે છે, મોટો થાય છે, રમકડા રમે છે, બુક વાંચે છે, પછી ડિગ્રી લે છે, પછી મેરેજ કરે છે, બાળક આવે છે, જોબો કરે છે, આમનું આમ ગરડો થઈ જાય છે, પછી હોસ્પિટલમાં બેડમાં, અને પછી રેસ્ટ ઇન પીસ, આત્માને શાંતિ થાય. આ 4 વસ્તુમાંથી આઉટ થવા માટે ભગવાનના ધામમાં જવાનું, ભગવાનની જોડે સંબંધ સ્થાપવાનો. હવે ભગવાનની જોડે સંબંધ એ જ સાચો સંબંધ છે કે જીવેણ સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્યદાસ. આ જ સાચો સંબંધ છે. જીવનું સ્વરૂપ શું છે? કૃષ્ણનો નિત્યદાસ છે.
સો એ સંબંધ કેવી રીતે સ્થાપી શકાય? કેવા કયા લોકો આપણે વૃંદાવનમાં જોતા હતા ને કે બધા જે ગોપ બાળો એ બધા કેટલો એન્જોય કરી રહ્યા છે, ગાયો ચરાઈ રહ્યા છે, રમત રમી રહ્યા છે, જોડે ખાવાનું ખાઈ રહ્યા છે. અત્યારે વૃંદાવન જાઓ તો ભગવાન ક્યાં જમતા હતા એ પણ વસ્તુ, એ પણ જગ્યાઓ છે વૃંદાવનમાં. તમે બધી જગ્યાએ કોઈ બ્રહ્મચારી કોઈને લઈને જાઓ ને જે ભક્ત હોય એ બધું તમને સમજાવશે. તો ત્યાં તો વૃંદાવનમાં તો ગાયોને, ઝાડને, હરણને, મોરને બધાને ભગવાન પ્રેમ આપી રહ્યા છે, બધા જીવોને, બધા એમની જોડે સંબંધ સ્થાપેલો છે. પછી કૃષ્ણ બલરામ દેખાડ્યા છે, એ બધા કેટલો આનંદ હોય. પછી અહીંયા આનંદ હોય, આપણે આ ભૌતિક જગતનો આનંદ તો આની જોડે કઈ કમ્પેર જ ના થાય, આ શાશ્વત છે. So let's go to 15.6. હું વાંચું. વાંચો માતાજી. ન તદ્ભાસતે સૂર્યો ન સશા ઇસ્કો ન પાવક યત કત્વા ન નિર્વંતે તદ્ધામ પરમ મમ. અનુવાદ. અહીં મારું તે પરમ ધામ ન હોય તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે, અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તેઓ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ન તદ્ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવક. એ ધામ કેવું છે? સ્વયં પ્રકાશિત છે ભગવાનનું ધામ. ગોલોક વૃંદાવન આજે ઉપરની સાઈડ જાઓ તમે, આધ્યાત્મિક જગતમાં સ્વયં પ્રકાશિત. ત્યાં સૂર્યની જરૂર ના પડે, કશાની જરૂર ના પડે. અગ્નિ વીજળી કશા દ્વારા એ ઓલવેઝ અજવાળું હોય, કેમ કે ભગવાનનામાંથી એ તેજ નીકળતું હોય છે ઓલવેઝ. ઇવન આપણે એવું કહીએ કે આપણે બધા ઘરેણા ને બધું આપણે પહેરીએ તો આપણે સારા લાગીએ, પણ ભગવાન જયારે ઘરેણા આભૂષણો બધા પહેરે, વસ્ત્ર પહેરે, તો એ ઘરેણાની કિંમત ભગવાન વધારે છે. મીન્સ ભગવાનથી એ વસ્તુની મૂલ્ય વધી જતું હોય છે, કેમ કે એટલું સુંદર દેખાતું હોય છે. તો ભગવાનની જે કાંતિ છે, દેહની કાંતિ, એ એના આભૂષણ થ્રુ બધે જતી હોય છે, આખી પ્રસરી જતી હોય છે. સો ત્યાં આ બધા સૂર્યચંદ્રની બધાની જરૂર પડતી નથી, ત્યાં કશું નથી હોતું એ બધું. હવે આ બધા જેને જવું છે ભગવાનના ધામમાં, આ બધું યાદ રાખજો કેવું હોય છે. અને એ જગતમાં ગયા પછી અહીંયા આવવું પડતું નથી. જયારે પેલા 14 લોક યાદ રાખજો, 14 લોક અહીંયા ભૌતિક જગતના છે. ત્યાં ઉપરથી નીચે કરશો સકામ કર્મ ને એ બધું, ઉપરથી નીચે ફર્યા કરશો, પણ ભગવાનના ધામમાં જવાશે નહીં. તો ક્યાં જવાનું છે? ભગવાનના ધામમાં. ઓકે, કોણ વાંચશે? હું વાંચું. વાંચો. હરે કૃષ્ણ. મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતનઃ મનઃષષ્ઠાનિ ઇન્દ્રિયાણિ પ્રકૃતિ સ્થાનિ કર્ષતિ. અનુવાદ. આ બધા જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બધા જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો ભગવાને અહીંયા શું કીધું? મમે વાંશો જીવ લોકે. મમે વાંશો એટલે મારા અંશ, મારા સનાતન અંશ. સનાતન એટલે જીવભૂત સનાતન. સનાતન નો મિનિંગ શું થાય? સદા સર્વદા, શાશ્વત. કદી અંત જ નથી થતો, મીન્સ કદી નાશ નથી પામતો. તો જે એટલે આપણે જીવ છીએ, જીવાત્મા, એ સનાતન છે, એ ક્યારેય નાશ પામતો નથી. તો એ ચાલુ જ રહે છે. એટલે મીન્સ એ કોઈ દિવસ, આપણે જે શરીર છે એ નાશ પામે છે, પણ જીવ નાશ પામતો નથી. એ બીજા અધ્યાયમાં આવ્યો. તો જીવ નાશ નથી પામતો, પણ એ કોણ છે? એ ભગવાનના અંશ છે. અહીંયા ભગવાન એમનું પિતૃત્વ સ્વીકારી રહ્યા છે. પિતૃત્વ એટલે એ કહી રહ્યા છે કે હું તમારા બધાનો પિતા છું, એમના આપણે અંશ છે. આવું તમે બીજા ભગવાનને બોલેલા નથી, નહીં સાંભળ્યા હોય કે બધા એમના અંશ છે. સો આ ભગવાનની એક ઓળખવાની એક આપણે એ છે કે ભગવાન આવું ક્લેમ કરી રહ્યા છે કે તમે મારા અંશ છો. ઓકે, મમે વાંશો જીવ લોકે, એ જ આપણા પિતા છે. ઓકે, બદ્ધ જીવનના કારણે તેઓ 6 ઇન્દ્રિયોથી કઠોર પરિશ્રમ કરી રહ્યા છે, એટલે સંઘર્ષ કરી રહ્યા છે. કઈ 6 ઇન્દ્રિયો છે? આપણે 5 ઇન્દ્રિયો તો ખબર છે, પણ એક બીજી સૂક્ષ્મ ઇન્દ્રિયોને અહીંયા કાઉન્ટ કરી છે. કઈ ઇન્દ્રિય? મન છે, મન બુદ્ધિ અહંકાર વાળી સૂક્ષ્મ શરીર છે ને.
હા, એમાંથી મનનો સમાવેશ ભગવાને અહીંયા કર્યો. બરોબર? 5 ઇન્દ્રિયો તો ખબર છે, આંખ, નાક, કાન, જીભ અને સ્પર્શ, હાથ ને બધું. તો એ અને મન એમ કરીને 6 ઇન્દ્રિયોનો સમાવેશ કર્યો અહીંયા. એમ ભગવાન એમ કે છે કે તમે એના દ્વારા સંઘર્ષ કરી રહ્યા છો. શેની માટે સંઘર્ષ કરી રહ્યા છે? આપણને લાગે છે આપણે કઈ સંઘર્ષ કરી રહ્યા હોય લાઈફમાં? કોઈને એવું લાગે છે? ઇન્દ્રિય તૃપ્તિ માટે સંઘર્ષ કરી રહ્યા ખાસ તો મોહ માયા વાસનાઓ માટે બધી. તો આપણે જે આપણે બધું મેળવવું છે એની માટે પ્રભુજીએ કીધું એ પ્રમાણે આપણે સંઘર્ષ કરી રહ્યા છે. અને ઘણી વખત આપણને દુઃખ પણ મળે છે આપણી લાઈફમાં. કોઈની લાઈફમાં 100% સુખ તો હોતું જ નથી. બધાને જન્મવું પડે છે, મરવું પડે છે, રોગમાં એ બધાથી તો થ્રુ થવું જ પડે છે. એ તો 4 વસ્તુ પડી જ છે ત્યાંની ત્યાં. જોડે જોડે આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક આ 3 ટાઈપના દુઃખ છે. એ ભલભલા માણસને જેને શરીર લીધું છે એને ભોગવવા પડે છે. આધિદૈવિક એટલે શું? દેવો દ્વારા જે દુઃખ અપાતું એને આધિદૈવિક કહેવાય. તો દેવો દ્વારા આપણે શું દુઃખ અપાય છે? જેમ કે ઠંડી પડે તો આપણે જો જેકેટ પહેરવું પડે છે, ગરમી પડે બહુ તો કેટલા કાયા કાયા થઈ જઈએ છે. પછી વરસાદ વધુ ઢગલો પડી જાય. પછી એ બધા જે કુદરતી બધા જે હોય એ દેવો દ્વારા આપી રહ્યા છે. એ બધાની માટે સમાન હોય છે. તો આ બધા જે પ્રોબ્લેમો છે કુદરતી રીતે દુઃખો આપી રહ્યા છે એ તો બધાને ભોગવવા જ પડે છે. પછી આદિ ભૌતિક એટલે બીજા જીવો દ્વારા જે તમને દુઃખો પડી રહ્યા છે કે કોઈએ કંઈ કહી દીધું, કોઈએ કશું તમારું ખરાબ કરી દીધું, તે બીજા જીવો દ્વારા તમને દુઃખ પડ્યા, એને આધિભૌતિક કહેવાય. બધાને અત્યારે એવું પ્રોબ્લેમ તો હશે જ. ભલભલો માણસ ના હોય, મિલિયનર હોય કે ગમે તે રોડ ઉપર હોય, બધાને આ 3 દુઃખોમાંથી જવું પડે છે. આધ્યાત્મિક એટલે પોતાના શરીર દ્વારા આપણે જ મનથી એવું વિચારીએ કે મને આ દુઃખ, મનથી આપણે એવું વિચારીએ કે ભાઈ જાતે કોઈએ કંઈ કહી દીધું તો આપણને દુઃખ એનું લાગે, રાઈટ? કે ભાઈ અને મને આ બોલી ગયો, પેલું બોલી ગયો. તો આ બધામાં આ 3 ટાઈપના દુઃખોને ગો થ્રુ થવું પડે છે આપણે. આપણને એવું લાગતું જ નથી કે આપણે સંઘર્ષ કરી રહ્યા છીએ, પણ જયારે જોઈએ ત્યારે આપણને દુઃખ પડે ત્યારે ખબર પડી જવી જોઈએ કે હું આ સંઘર્ષ કરી રહ્યો છું અને આ મારી પોઝિશન છે જ નહીં આ જગતમાં રહેવાની. મારે તો ભગવાનની જોડે જવું છે, ત્યાં સુખ છે, ત્યાં ભગવાનની સેવા કરીને મને જે સુખ મળશે એ બીજે ક્યાંય નહીં મળે. અને એ સેવા કરવા માટે અહીંયાથી જ સેવા ચાલુ કરી દેવાની. તો આમાંથી બહાર નીકળવા માટે પ્રયત્ન કરવાનો આપણે. ભગવાન કહે છે અહીંયા આ બધી જગ્યામાં ફસાયેલા છે, સંઘર્ષ કરી રહ્યા છે અને ઇન્દ્રિયોથી કરી રહ્યા છે. આપણી ઇન્દ્રિયો લગાડી રહ્યા છે ને આ બધું, એને દુઃખ મિટાડવા માટે કેટલો બધો ટ્રાય કરીએ છીએ, પણ દુઃખ જાય છે? ઇમ્પોસિબલ. સો અહીંયા સનાતનની વ્યાખ્યા આપી છે કે જીવ સનાતન છે તો કેવું છે, આપણામાં અને ભગવાનનામાં શું તફાવત છે એની વ્યાખ્યા આપી છે કે ભાઈ આ જે અગ્નિ છે તો અગ્નિની અંદરથી તણખો બહાર નીકળે, એક તણખો બહાર નીકળે તો એનું શું અસ્તિત્વ રહે? એનું કોઈ અસ્તિત્વ હોય ને, એ થોડીક મિનિટમાં ઓલવાઈ જાય. તો જે પણ એ અગ્નિ અંદર હોય તો એ કેવો પ્રજ્વલિત થઈ જાય છે. એવી રીતે આપણે જીવ ભગવાનની જોડેથી બહાર નીકળે, મીન્સ એમનાથી છૂટા પડેલા છે, રાઈટ? આપણે કામ વાસના ઈચ્છાઓ પૂરી કરવા માટે આ શરીર ધારણ કર્યું છે. તો આપણે એકલાનું કોઈ અસ્તિત્વ રહેતું નથી. પ્રભુપાદ ઉદાહરણ ઓલવેઝ આપે છે કે શરીર હોય, શરીરમાંથી જાણે કે હાથ કાઢી નાખો તે હાથની કશું જ ના રહે, એ હાથનું કઈ ઉપયોગ જ ના રહે. પણ જો શરીર જોડે જોઈન્ટ હોય તો એનું કેટલું કામ કરવા માંડે, એ આખું શરીર જોડે એનું કામ થઈ જાય. તો એવી રીતે આપણે ભગવાન સચ્ચિદાનંદ છે અને આપણે એમના અંશ છીએ, તો આપણે ભગવાનની સેવા કરીશું તો આપણે ખુશ રહીશું, કેમ કે એ આત્માનું સ્વરૂપ છે. પણ જયારે આપણે એમનાથી અલગ થઈ ગયા, આપણે આપણી જાતે બધું એન્જોય કરવું છે, બધી વસ્તુ ઉપર પ્રભુત્વ જમાવવું છે. તમે હરે કૃષ્ણ મહામંત્ર કરશો ને એટલે આ બધા અનર્થ નિવૃત્તિ તમને ફીલ થશે કે આ તમારા અત્યાર સુધી જેટલા સારા લાગતા હતા ને તમે એટલા જ તમને ફીલ થવા મળશે કે ક્યાં છું. સો એ દવા છે હરે કૃષ્ણ મહામંત્ર. તમે દવા પીવો તો તમે માનો કે ના માનો શરીરમાં કામ કરે. એવી રીતે હરે કૃષ્ણ મહામંત્ર છે એને મહામંત્ર એટલે જ કીધો છે કે તમારા શરીરમાં જાય જેવી રીતે પણ લો કામ કરવા માંડે છે. અને ભગવાનની જોડે આપણે ગુણવત્તામાં સમાન છીએ. ગુણવત્તા એટલે ક્વોલિટીમાં સમાન છે.
આપણી એમના જેવા સમાન ગુણો છે. આપણે પણ સચ્ચિદાનંદ છે. સત એટલે શાશ્વત છીએ, ચિત્ત એટલે જ્ઞાન વાળા, અને આનંદ એટલે ચિત્ત એટલે જ્ઞાન વાળા, અને આનંદ એટલે આનંદથી ભરપૂર છીએ. તો ભગવાન એવા છે, સચ્ચિદાનંદ છે. પણ એ જેમ દરિયો હોય તો દરિયાનું પહેલા ઉદાહરણ આપી દીધું એવી રીતે એમનો ભંડાર મોટો હોય, એક બિંદુમાં એટલું ના હોય. એટલે જથ્થામાં આપણે ઓછા છીએ, ક્વોન્ટિટીમાં ઓછા છે. ઓકે, 15.8. હું વાંચું માતાજી? યસ. જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીર ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા પવનનું ઉદાહરણ આપ્યું છે. તો પ્રભુપાદનું લેક્ચર મેં સાંભળેલું. પ્રભુપાદે કીધેલું કે એક ફૂલોનો ગાર્ડન હોય, બગીચો હોય, એની પરથી પવન જતો હોય તો એ પવન બધી એની સુગંધ કેરી કરતો હોય, રાઈટ? કે કેરી કરતો હોય એટલે સમજી લો છો. તો એ પવન બધી સુગંધ લઈને બીજી દિશામાં જાય ને તો પણ તમને સ્મેલ આવતી રહે. તો એવી રીતે આપણે જે શરીર છીએ એ શરીર શું કરે? શરીર તો જતું રહે, આ સ્થૂળ શરીર જતું રહે છે મૃત્યુ સમયે. તો સ્થૂળ શરીર તો બધા બાળી નાખે કે દાટી દે કે જે કરતા હોય એ કરી દેશે. પછી બીજા શરીરમાં શું લઈને જઈશું? તો બીજા શરીરમાં જેમ પવન સુગંધ લઈને ગયો, ફૂલોને લઈને નથી ગયો, સુગંધ લઈને ગયો, એવી રીતે આપણે વાસનાઓને લઈને જઈએ છીએ. આ શરીરમાં જે માણ્યું ને, શું માણ્યું? સુખ ને દુઃખ, કે આમાંથી મને સુખ મળ્યું, પેલામાંથી સુખ મળ્યું. તો એ જે એક્સપિરિયન્સ છે, અનુભવો છે, એ લઈ અને શેના દ્વારા લઈએ છીએ? મન દ્વારા. આપણું સૂક્ષ્મ શરીર લઈને જાય છે, મન, બુદ્ધિ ને અહંકાર. એ મન ને બુદ્ધિ એ લઈ અને બીજા શરીરમાં જાય છે, અને ત્યાં પણ એ એન્જોય કરવાની કોશિશ કરે છે, બીજા શરીરમાં પણ. એટલે પ્રભુપાદે એવું કીધું કે તમારે જો ભગવત ધામમાં જવું હોય તો અહીંયા જ, તમારે વૃંદાવનમાં જવું હોય તો વૃંદાવન માટેની તૈયારી અહીંયાથી જ કરવી પડે. અહીંયાથી, જેમ કે અમેરિકા જવું હોય એટલે હું અહીંયા બેઠી છું, પણ એનીવે મારે ઇન્ડિયા જવું હોય તો હું પહેલા જાણીશ કે ઇન્ડિયા કેવું છે, કેવી રીતનું, ત્યાં બધા લોકો કેવી રીતે રહે છે, ત્યાં શું ખાય છે, ત્યાં શું પીવે છે, ત્યાંની રહેણી કરણી કેવી છે. તો એ પ્રમાણે મને ત્યાંનો આઈડિયા આવશે. અને પછી એ પ્રમાણે હું મારી અહીંયા ટેવ પાડીશ તો પછી મને ત્યાં રહેતા ફાઈ જશે. તો એવી રીતે આપણે વૃંદાવન જવું છે, ગોલોકધામ જવું છે, તો ત્યાં જતા તો અહીંયાથી જ તૈયારી કરવી પડે, અત્યારથી જ તૈયારી કરવી પડે કે ના, અમારે ભગવાન ત્યાં બધા લોકો બોલતા નથી, ત્યાં ગાય છે, તો અત્યારથી જ ભગવાનનું નામ બોલવાની, ગાવાની, કીર્તન થતા હોય છે. હરે કૃષ્ણ મહામંત્ર ને એટલા સરસ કીર્તન થાય છે. તો એ બધામાં લાગી જવું પડે. ભગવદ ગીતા વાંચી એનું જ્ઞાન લેવું પડે, એના શ્લોકો બોલવા પડે, ભગવાનની સેવા કરવી પડે. તો આપણે એ રીતે ટ્રેન થયા હોઈએ તો એ બધો જે એસેન્સ છે, એ બધી જે વાસના છે, એ લઈને આપણે બીજા શરીરમાં જઈએ. જો ધારો કે ત્યાં બીજા શરીરમાં જઈએ, તો ના જઈએ તો ભગવાનના ધામમાં જ જવાનું છે. જો 100% એમાં સ્થાપિત થઈ ગયા તો કૃષ્ણ ભાવનામાં, તો ભગવાનના ધામમાં જઈશું. ત્યાં નહીં જઈએ તો ભાઈ ઓકે, તો એ લઈને આપણે બીજા શરીરમાં જઈશું. બીજા શરીરમાં ભક્તના ત્યાં જ જન્મીશું, કેમ કે આ બધું આપણે કરેલું છે, એટલે આપણે ત્યાંથી જ શરૂઆત થઈ જશે. તો એવી રીતે આપણે આ જે વાસનાઓ છે આપણી, જે એ બધા બીજા બધાની જોડે અટેચમેન્ટ ઓછું, એટલે બહારની શારીરિક રીતે આપણે અટેચમેન્ટ રાખીએ, પણ અંદરથી તો ભગવાનની ભક્તિમાં જ મન રાખવું પડે, ભગવાનનું નામ જ મોય રાખવું પડે. તો તમે એવી રીતે તમારી કોન્શિયસનેસ, જે ચેતના છે, એને ડેવલપ કરી શકો. નહીંતર એ જે ચેતના, જે વાસના છે, એને બીજા શરીરમાં, જો તમે આવી રીતે ટીવી જોતું હોય કે ગમે તે કરતા હોય, એની તમે મગજમાં રાખો તો એ લઈને જતા હોય છે. તો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ પ્રભુ. માતાજી, જેમ આપણે જૂના વસ્ત્રો ત્યાંથી દે છે, એમ આત્મા પણ શરીર છોડી દે છે, અને જે એના મન, બુદ્ધિ, અહંકારના સૂક્ષ્મ શરીર છે ને, એની જોડે જે બધું સાથે જ હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ પ્રભુ. આ છે કે આપણું શરીર તો અહીંયા જતું રહે, પણ પછી આત્મા કોની જોડે જાય છે? તે સૂક્ષ્મ શરીર જોડે જાય છે. મન બહુ મોટું પાર્ટિસિપેટ કરે છે અહીંયા. એટલે મનને એટલા માટે ભગવાનની ભક્તિમાં લગાડવાનું. એ તો પછી આનું આ ચાલતું રહે, આનું આ ગોળ ગોળ ફરતું જ રહે.
અને ફરતું જ રહે છે. આપણે કેટલા જન્મોથી અહીંયા છીએ, રાઈટ? ગયા જ નથી હજી. યસ, 15.10. હરે કૃષ્ણ માતાજી. યસ પ્રભુ. માતાજી, હું ક્લાસ લેબ કરું છું, મારે ભગવત રીડિંગ છે ને એટલા માટે. કઈ વાંધો નહીં. થેન્ક યુ સો મચ તમારો સંગ આપવા માટે, અને તમે બધા બધું તમે જે જાણેલું તમારા અનુભવ કીધા. થેન્ક યુ સો મચ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 15.10. હું બોલું? યસ માતાજી. મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જીવ પોતાના શરીર કેવી રીતે છોડી દે છે, તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ સર્વ જોઈ શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મૂર્ખ લોકો ઉત્ક્રામમ સ્થિતમ વ્યાપી ભુંજાનામ વા ગુણાન્વિતમ વિમૂઢાનાનું પશ્યંતી પશ્યંતી જ્ઞાન ચક્ષુષ. વિમૂઢા, એને ભગવાને વિમૂઢ કીધા છે. વિમૂઢા એટલે મૂર્ખ લોકો. કેમ મૂર્ખ કીધા છે? કેમ કે એ સમજી નથી શકતા કે જીવ કઈ રીતે શરીર છોડે છે. જેને જ્ઞાન પ્રાપ્ત થયું છે, આત્મ સાક્ષાત્કાર કર્યો છે, એને ખબર પડે છે કે આવી રીતે શરીર છૂટે છે. જેમ કે આપણે ભગવદ ગીતા સાંભળી તો આપણને ખ્યાલ આવ્યો કે આવી રીતે શરીર છૂટતું હોય છે, કે આત્મા જાય બીજા શરીરમાં, આવી રીતે વાસનાઓ લઈને જાય બીજા શરીરમાં. તો એ બધું લઈને જતું હોય તો આવી રીતે શરીર છૂટે. પણ એને જેને રિયલાઇઝ કર્યું છે, આપણે આ બોલ્યા, આ સાંભળ્યું, પણ એને રિયલાઇઝ હજી થયું નથી. અને જેને રિયલાઇઝ કર્યું છે, તો કયા માણસે રિયલાઇઝ કર્યું હોય? જેની જોડે પશ્યંતી જ્ઞાન ચક્ષુ છે, જેની જોડે જ્ઞાન ચક્ષુ છે. શેના જ્ઞાન ચક્ષુ છે? કે એ જાણી ગયો છે કે ભાઈ આ શરીર, આ આત્મા જુદો છે ને શરીર જુદું છે. એટલે શરીર તો અહીંયા જતું રહે છે, આત્મા બીજા શરીરમાં જાય છે. અને આ જ્યાં જ્ઞાન ચક્ષુ જોતા હોય તો શું કરવાનું? ભગવદ ગીતા વાંચવાની, એના શ્લોકો વાંચવાના. આ ભગવાને બોલાયેલા શ્લોકો છે, એમના મુખેથી નીકળેલા છે. ગંગામાં જેવી રીતે ના કીધું મહાત્મ્યમાં, ગંગામાં સ્નાન કરવાથી આપણે પાપો જતા રહે છે. તો ભગવાનના ચરણમાંથી આવેલી ગંગા છે, તો એમાંથી નાવાથી આવું થાય, તેમના મુખમાંથી નીકળેલા શબ્દોથી શું થાય? એ વાંચીએ, સાંભળીએ વારે ઘડીએ, પણ ગુરુ શિષ્ય પરંપરા થ્રુ આવેલા હોય તો એની ઇફેક્ટ થતી હોય છે. આમાં પરિવર્તન આવતું હોય છે ચેતનામાં. તો એવી રીતે જ્ઞાન ચક્ષુ મેળવવા હોય, કેળવવા હોય તો ભગવદ ગીતાનું વાંચવાનું, એનું સ્મરણ કરવાનું, જે વાંચ્યું સાંભળ્યું હોય એને રિપીટ કરવાનું માઇન્ડમાં. જેમ ગાય વાગોળતી હોય ને એવી રીતે વાગોળવાનું આપણે. 13. હું વાંચું? યસ માતાજી. ગામાવિશ્ય ચ ભૂતાની ધારયામ્યહમોજસા ઉષ્ણામી ચૌષધિસર્વાહા સોમો ભૂત્વા રસાત્મકઃ. હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિથી જ તેઓ પોતાની કક્ષામાં રહે છે. ચંદ્ર થઈને હું જ સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો અહીંયા મેઇન વસ્તુ શું છે કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. ગામા વિશ્ય ભૂચ ભૂતાની ધાર્યામ્યહ અહમોજસા. એટલે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને એમની શક્તિથી બધા ગ્રહો એની કક્ષામાં રહે છે. નહીતર આમ ડગુમગુ નથી જાય. કશું પણ આમ હવામાં તરતું હોય તો કેમ આમ પડી નથી જતું? બધા ગ્રહો હલી નથી જતા, ઊંચા નીચા નથી થતા. એ એની જગ્યાએ કેમ રહે છે? ભગવાનની શક્તિથી રહે છે. ભગવાન કહે છે આ મારી શક્તિથી અહીંયા ટકી રહેલા છે, બધા ગોળ ગોળ ફરી રહેલા છે. અને ભગવાન જ બધી વનસ્પતિઓનો જીવન રસ પ્રદાન કરે છે. ચંદ્ર રૂપે ભગવાન એનામાં જીવન રસ મૂકે છે. બધી વનસ્પતિ એટલે ટેસ્ટી લાગે છે. ઓકે, 15.14. હું વાંચું? અહમ વૈષ્ણવારો ભૂતા પ્રાણાની દેહમાશ્રિતમ પ્રાણપાન રસામૃતમ પાયમ મન ચતુર્વિધમ. હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ છું અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો અહમ વૈશ્વાનરો ભૂતવા એટલે વૈશ્વાનર એ જઠરાગ્નિ. દરેકના શરીરમાં અગ્નિ હોય, એના કારણે બધું પાચન થતું હોય, બરાબર. અને ભગવાને શું કીધું કે પ્રાણ અને અપાન એમાં એ પ્રાણ છે, તેનાથી ભગવાન બધું પાચન કરી રહ્યા છે. આ જે અગ્નિ છે એ આ બંનેથી
4 પ્રકારના અન્નનું પાચન કરી રહ્યા છે ભગવાન. તો અહીંયા 4 પ્રકારના અન્નની પણ વાત કરી, પણ જે અગ્નિ છે એની વાત ભગવાન કહે છે હું જ એ વૈશ્વાનર છું, હું જ એ જઠરનો અગ્નિ છું. તો અને ભગવાન જો ઈચ્છે નહીં તો આપણે ખાઈ ના શકીએ, કેમ કે પચાવે નહીં તો આપણે ખાઈ ના શકીએ. આપણે ખાખા જ કરતા હોય પચતું ના હોય તો શું થાય? તો બીમાર પડીએ, રાઈટ? પણ ભગવાન અંદર બેસીને પચાવે છે આપણું ખાવાનું. ઘણી વખત આપણને એવું થાય કે મારે આ બધું ખાવું છે, ઢગલો ખાવાનું પડ્યું હોય, પણ બીમાર હોય તો ખાઈ ના શકીએ. ઘણી વખતે ડાયાબિટીસ હોય કે કશું પણ હોય તો અમુક વસ્તુ ના ખાઈ શકીએ. વૃદ્ધાવસ્થામાં પણ ખોરાક ઓછો થઈ જતો હોય છે. કેમ? ભગવાન બધું પચાવે. ભગવાનની ઈચ્છા હોય તો જ તમે બધું ખાઈ શકો, નહીંતર અડી પણ ના શકો. સો 4 પ્રકારના અન્ન કયા છે? કોઈને ખબર છે? ઓકે, તો 4 પ્રકારના કેવી રીતના અન્ન કહેવાય કે આપણે અમુક અન્ન ચાવીને ખાતા હોઈએ? અન્નમય પ્રાણમય. એ કોષો છે માતાજી. સો 4 પ્રકારના જે અન્ન છે એ એમાં કઈ ટાઈપના? ચારમાં એક ચાવીને ખાવાનું અન્ન આવી ગયું, ચાવીને ખાતા હોય. પછી એક ચૂસીને, પછી એક ચાટીને, અમુક વસ્તુ ચાટવી પડે, અમુક વસ્તુ ચૂસવી પડે, અને બીજું ગળી જઈએ, અમુક વસ્તુ આપણે ગળીને ઉતારતા હોય શરીરમાં. તે 4 પ્રકારના અન્ન એનું પાચન કરે છે ભગવાન. ઓકે, 15.15. હું વાંચું માતાજી? Yes, હું ma'am. વાંચું? હું દરેક જીવના હૃદયમાં રહેલું છું અને મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. નિસંદેહ હું જ વેદાંતનો સંકલ્પ કરતા હું જ છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત્ત સ્મૃતિ જ્ઞાન અપોહનમ ચ વેદેશ્ચ સર્વે અહમેવ વિદ્યો વેદાંત કૃત્વેવ વિદેહ ચામ. આ શ્લોક બહુ સરસ છે. ભગવાન કહે છે કે સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો, હું દરેક જીવના હૃદયમાં બેઠેલો છું. પછી એ મુસ્લિમ હોય, હિન્દુ હોય, ક્રિશ્ચિયન હોય, વનસ્પતિ હોય, નાનું જીવડું હોય, જળચર પ્રાણી હોય, ગમે તેના હોય, મનુષ્ય હોય, કોઈ પણ શરીરમાં હોય, ધોળું કાળું ગમે તે બ્રાઉન ગમે તે શરીર હોય, ભગવાને કીધું હું દરેક જીવના હૃદયમાં બેઠેલો છું. શરીરનું લેવા દેવા નથી. અને મારાથી સ્મૃતિ આવે છે. સ્મૃતિ એટલે યાદ શક્તિ. મત્ત સ્મૃતિ, સ્મૃતિ આપે છે, બુદ્ધિ આપે છે. તમે ભગવાન તમે બધું યાદ રાખી શકતા હોય છે. આપણે કે કઈ પણ વસ્તુ, આજે ભગવાનનું જ્ઞાન છે કે કોઈ પણ નોલેજ, આપણે કશું પણ યાદ રાખી શકતા હોય તે ભગવાન આપે છે. જ્ઞાન અપોહનમ ચ, એ ભૂલવાડી પણ દે છે. તમને વિસ્મૃતિ આપે છે એટલે ભૂલવાડી દે છે. કે ધારો કે કશું આપણી લાઈફમાં કંઈક થવું હોય તો આપણે કેવું ભૂલી જતા હોઈએ છીએ. આપણે જન્મ લઈએ છીએ ત્યારે કેટલી બધી તકલીફ પડે, જેવા બહાર આવીએ છીએ તો ભૂલી જઈએ છીએ, ગયા જન્મનું ભૂલી જતા હોઈએ છીએ. ઇવન આ લાઈફમાં કોઈ આપણા જે સ્વજનો કોઈ ગુજરી ગયા હોય, થોડાક ટાઈમ પછી એ પણ ભૂલી જતા હોઈએ છીએ. બધી વિસ્મૃતિ પણ એ આપે છે લાઈફમાં. તો અને વેદેશ છે સર્વે રહમેવ વેદ્યો, વેદોમાં જાણવા લાયક ભગવાન જ છે. કોઈએ બધું યજ્ઞ દાન તપ વેદો બધા વાંચી કાઢ્યા હોય તો એને ના ખબર પડે કે ભગવાન કોણ છે, તો અર્થ જ નથી, એના નક્કામાં ગયા વેદો. કેમ કે એનું ઉદ્દેશ્ય છે એ જ ભગવાનને જાણવાનું છે કે ભગવાન કોણ છે. તો અમારો દાખલો છે પ્રભુપાદનો એક, કે એમની જોડે એક બહુ જ્ઞાની માણસ આવી ગયો અને એમ થોડું અહમ હોય છે. તો પ્રભુપાદ એને પૂછે છે કે ભગવાન કોણ છે, તો એને ખ્યાલ હોતી નથી કે ભગવાન કોણ છે. તો કેમ કે બહુ જ્ઞાની હોય ને, એને અહંકાર હોય. પણ પછી ત્યાંથી જે વેદોનો જાણકાર હોય છે, બધું બહુ વેદો વાંચીને આવ્યો હોય છે, પણ ત્યાં એક છોકરી હોય છે, પ્રભુપાદના શિષ્યની નાની ડોટર હોય છે, 5-6 વર્ષની. તો એને પૂછે છે કે તું ભગવાન કોણ છે? તો એ શું કહે છે? કાનો ભગવાન છે, કે હુ ઇઝ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ? તો છોકરી કહે છે કૃષ્ણ ઇઝ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ. કૃષ્ણ જ સર્વોપરી છે, કૃષ્ણ જ સર્વોચ્ચ છે. તો પછી પેલો માણસ શરમાઈ જાય છે અને પછી ત્યાંથી જતો રહે છે. મિનિંગ કે વેદો તમે જાણી લીધા, બધું કરી લીધું, પણ તમને એ જ ના ખબર હોય કે ભગવાન કોણ છે, તો પછી એ બધું નકામું છે. અત્યાર સુધી બધું કરેલું નકામું છે. કેમ કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, આ એટી ચાન્સ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, આ ખબર પડી જવી જોઈએ.
એટલે વેદેશ સર્વે અહમેવ વેદ્યો, વેદોમાં જાણવા લાયક હું જ છું. વેદાંત કૃત્વેવ વિદેહ ચાહમ, વેદોનો સર્વ વેદોનો જ્ઞાતા પણ એ છે. એમને બધા વેદો ખબર છે. ના કીધું કે ભગવાન બોલે, એક એક શબ્દ બોલે ને આખું વાક્ય બધી વસ્તુ ટૂંકાણમાં જ પતાવી દે ભગવાન. અને જયારે શબ્દ એક વાક્યનો એક શબ્દ બોલે ને એની અંદર વેદોનો આખો સાર આવી જતો હોય, બધું જ વેદો અંદર આવી જતા હોય. એમનું એટલું ઊંડાણનું જ્ઞાન હોય. ભગવાન વેદોના એમનાથી મોટા જાણવા લાયક કોણ હોય? એમણે વેદો બનાવ્યા છે, એમના શ્વાસમાંથી વેદો નીકળેલા છે. તો અહીંયા વેદો 4 વેદો દેખાડ્યા છે. અને આ જે માણસ છે જે આત્મ સાક્ષાત્કાર પામેલો છે, જેને ખબર છે કે ભગવાન કોણ છે, બધામાં આ બધાના દર્શન કરતો હોય છે. એટલે ભગવાન આવી રીતે કહે છે કે હું બધાના હૃદયમાં રહેલો છું. તો અહીંયા આ જે ભક્ત છે એ બધાના હૃદયમાં ભગવાનને જોઈ રહ્યો છે. હાથીના હૃદયમાં, ચાંડાના હૃદયમાં, કૂતરાના હૃદયમાં, પાંદડાના હૃદયમાં, ગાયના હૃદયમાં, બધાના હૃદયમાં ભગવાનને દર્શન કરી રહ્યા છે, જે જોઈ શકે છે. 19 કોને વાંચું? હા, કોઈ માતાજી, અલકા માતાજી ક્યાંના બોલે છે. છેલ્લો શ્લોક એક જણ વાંચજો અને આ શ્લોક વાંચી લો. આ શ્લોક वो मामे स्वमुठो जानाति पुरुषोत्तम तम सर्वविद भजति मां सर्वभावेन भारत. हे જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે, તે બધું જાણનારો છે. માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય સારી પૂર્ણ શક્તિઓમાં ભક્તિમાં પરોવાઈ જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે યો મામે એવ અસમૂઢો એટલે સંશય રહિત થઈને, સંશય એટલે આપણે મગજમાં હજી કેટલા બધા થિંકિંગ છે, રાઈટ? કે ભાઈ કાનો ભગવાન છે કે નહીં, કાનો આ બીજા ભગવાન છે, કે ગમે તેટલા ડાઉટ હોય કે ભક્તિ ના કરી શકે કેમ કે બીજે બધે પણ આપણે બધું કરતા હોય એ બધું. પણ એમ કે છે ભગવાન કે છે બધા સંદેહ છોડી સંશય રહિત થઈને જે મને પૂર્ણ પુરુષોત્તમ તરીકે જાનાતી પુરુષોત્તમમ, મને પૂર્ણ પુરુષોત્તમ તરીકે જાણે છે. તો એ જાણવાથી શું થાય છે? બધા વેદોનો અર્થ પણ એવું છે કે ભગવાનને જાણવાનો. તો જાણવાનો અર્થ શું છે? એ કરે તો શું થાય? એ મારી ભક્તિમાં પરોવાઈ જાય. સર્વવિદ ભજતીમાં, સર્વવિદ ભજતીમાં, મારી ભક્તિમાં પરોવાઈ જાય છે. અને પછી ભક્તિમાં પરોવાઈ જાય તો એનાથી શું થાય? કાનો પ્રસન્ન થાય છે. સર્વ ભાવેન ભારત, એ બહુ જ પ્રસન્ન થાય છે. અને એ ભક્તિમાં પરોવાઈ જવું હોય તો બધા ભક્તોની જોડે રહેવાનું, ભક્તોનો સંગ કરશો તો જેવા સંગ તેવો રંગ. તો અહીંયા આ બધી તમે જોઈન કરો છો કોન્ફરન્સ, એ બધી જોઈન કરશો, ભગવાનનું સાંભળશો તો તમારામાં ભક્તિ આવશે અને એનાથી ભગવાન પ્રસન્ન થશે. અને આવી રીતે બધી વસ્તુમાં પરોવાઈ જઈએ તો પછી ક્યાં જવાય? ભગવત ધામમાં જવાય, ભગવાનની પ્રાપ્તિ થાય. તો સંશય રહિત થઈને એટલે બિલકુલ ડાઉટ વિના કાનાને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણવું, એ જ મનુષ્ય ભક્તિમાં પરોવાઈ જાય છે. દ્રઢ નિશ્ચયથી પરોવાઈ જવાનું. તો અહીંયા કીધું છે કે શાસ્ત્રો ઉપર ક્યારેય શંકા નહીં કરવાની, કે ભાગવત ઉપર કે ભગવદ ગીતામાં લખ્યું છે કે ના ના આ તો બધું બનાવી દીધું છે, આ બધું કંઈક સ્ટોરી છે. નો, ક્યારેય ડાઉટ નહીં કરવાનો. Okay, if one studied the Vedas without finding the goal of Vedas, Krishna, he simply waste his valuable time. કે જે કોઈ બહુ વેદો જાણી લે, બધું વાંચી લે, બધી ટાઈપનું જ્ઞાન લઈ લે, પણ જો કોઈ કાનાને ના જાણે તો બધું નકામું છે, પ્રભુપાદ કહે છે. 15.20. યસ અલકા માતાજી. इति गुह्यतमं शास्त्रम् इदमुक्तं मया नघ एतद् बुद्ध्वा बुद्धिमान् स्यात् कृतस्य भारत. हे નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને તે મેં હવે પ્રગટ કર્યું છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો પૂર્ણ થઈ જશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે જાણી લઈએ, રાઈટ, કે ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ, આ શાસ્ત્રોનું એકદમ ગુહ્યતમ જ્ઞાન છે, પરમ ગુહ્યતમ જ્ઞાન, રાઈટ.
તો કયું જ્ઞાન? અને આ ગુપ્ત ભાગ છે, એટલે સિક્રેટ ભાગ ભગવાને કહી દીધો આ અધ્યાયમાં. તો કયો ભાગ? કે કાનાને જાણવું. કાનો કોણ છે? કાનો ભગવાન છે એ જાણવું. કેમ કે વેદોનો ઉદ્દેશ્ય એ છે, બધી ટાઈપ ભગવાને કહી દીધું કે હું અહીંયા રહેલો છું, જઠરાગ્નિ છું, હું હમણાં વિભૂતિ યોગમાં, ઐશ્વર્ય યોગમાં પણ કહી દીધું કે હું આ છું, પેલું છું, અહીં આ જગ્યાએ છું. તો એનાથી આપણે સમજી લેવું જોઈએ કે કાનો કોણ છે, અને એ જ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ છે. તો એ જે માણસ આ સમજી જાય છે એ બુદ્ધિમાન થઈ જશે. ભગવાને કીધું બુદ્ધિમાનસ્યાત કૃત્યસ્ય ભારત, અને એના કૃત્યસ્ય ભારત, એના બધા જે પ્રયાસો છે, એની જે મહેનત, આપણે જે પ્રયાસ કરી રહ્યા છીએ કે આપણે ભક્તિ કરીને ભગવાનની જોડે જવાનું, એમાં આપણને સફળતા મળે છે અને પ્રયાસો પૂર્ણ થઈ જાય છે. સો અહીંયા આ બધા ડિવોટી દેખાડ્યા છે ભક્તો, એ નાના છોકરાઓને પણ ટ્રેનિંગ આપી રહ્યા છે. જોયું કે પહેલે નાનપણથી જ ભક્તિમાં લાગી ગયા છે, વેસ્ટર્ન બોડીમાં છે તો પણ. આવી રીતે આપણે ભગવાનનું નામ લેવું જોઈએ, ભગવદ ગીતા વાંચવી જોઈએ અને ભક્તિમાં લાગવું જોઈએ. તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ એક મંત્રથી આપણને ચેન્ટ એન્ડ બી હેપી, ખુશ રહેવાય છે આ જગતમાં પણ. હરે કૃષ્ણ. તો શ્રીલ પ્રભુપાદ કી જય.